मुंबई में एक कलाक में तबक्कावार फरी शुरू थशे वीज पुरवठो। ऊर्जा मंत्री नो वीज पुरवठा मुद्दे दावो, सवार थी वीज पुरवठो खोरवाता मुंबई घराओं पड़ी हती हालाकी। अमदावाद में हाथी जन डीपीएस स्कूल की मान्यता रद्द मामलो, डीपीएस स्कूल में एडमिशन आपवा करी रजूआत, एडमिशन नहीं मळे तो थशे विवाद। गांधीनगर में कलाकार अधिकार आंदोलन समिति उपवास, कलाकारों धंधा रोजगार शुरू करने की करी मांग, सांजे 5 वाग्या सुधी एक दिवस प्रतीक उपवास। सूरत शहर में कोरोना कहर यथावत, कापड़ना 10 वेपारी कोरोना संक्रमित, तो हीरा उद्योग साथ संकड़ेला 6 लोग पॉजिटिव। राजकोट डेरी की चूंटी बिनहरीफ गोधन धामेलिया ने नवा चेरमेन तरीके कराई पसंदगी, कैबिनेट मंत्री रादड़िया की हाजरी में बैठक में लेवायो हतो निर्णय। जामनगर में भूमाफिया जयेश पटेल गैंग नो सागरित झड़पायो, जशपाल जाडेजा की धरपकड़, 3 करोड़ की जमीन खोटी रीते पचावी पाड़वानो आरोप। नमस्कार, स्वागत है आपनु, आप जो रहा छो मेट्रो न्यूज, अत्यार सुधीना तमाम खास समाचारों साथे हूँ छु जिज्ञा राजगोर जोशी। समाचारों की शुरुआत करीशू, गुजरात में वधु एक वक्त वरसाद नो राउंड जोवा मळी शके छे, वधु एक वक्त वरसाद विजिट लई शके छे गुजरात भर में। आगामी 14 થી 16 ઓક્ટોબરે વરસાદની આગાહી કરવામાં આવી છે, હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા। सूरत नवसारी वलसाड में वरसाद पड़ी शके छे, दक्षिण गुजरात नो पट्टो के ज्यां वरसाद पड़ी शके छे दक्षिण गुजरात, बीजी तरफ सौराष्ट्र में पण वरसादी वकी जोवा मळी रही छे। गुजरात में वरसाद ना वधु एक राउंड नी शक्यताओ देखाई रही छे, हवामान खाताए आ आगाही करी छे। आगामी 14 થી 16 ઓક્ટોબર नी वच्चे वरसाद वरसी शके छे, खास करीने दक्षिण गुजरात अने सौराष्ट्र में हळवो थी मध्यम वरसाद वरसी शके छे। सूरत नवसारी ने वलसाड में वरसाद पड़ी शके छे। गुजरात में मेघराजाए विदाय लीधी होवाना समाचारों नी वच्चे वधु एक वक्त वरसाद नी शक्यता जोवा मळी रही छे। संवाददाता आयुषी याज्ञिक न्यूजरूम थी अमारी साथे जोड़ाई गया छे। आयुषी, वधु एक वक्त वरसाद वरसी शके छे तेवा समाचारों, कारण के हवामान खाताए पहला विदाय नी आगाही करी दीधी, हवे वधु एक वक्त सिस्टम सक्रिय थती देखाई रही छे, शुं कहेवुं छे? जिज्ञा, जी रीते हवामान विभाग द्वारा सत्तावार रीते चोमासाए विदाय लई लीधी छे, ते प्रकारनी जाहेरात करी देवामां आवी छे, एटले के 70% चोमासु छे विदाय लई चूक्यु छे, परंतु त्यारे वधु एक सिस्टम बनी छे जेना कारणे गुजरात राज्यमां फरी एक वखत वरसाद छे ते वरसी शके छे। 3 દિવસ માટે આગાહી છે તે કરવામાં આવી છે, 14 થી 16 તારીખ સુધી આ વરસાદ છે તે પડી શકે છે। બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે કે જે મધ્યપ્રદેશથી પસાર થઈ ગુજરાત તરફ આગળ આવી અને અરબી સમુદ્ર તરફ જવાની છે, ત્યારે તેની વચ્ચે જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારો છે ત્યાં વરસાદ પડી શકે છે તેવી એક આગાહી છે હવામાન વિભાગે કરી છે। પરંતુ જો પવનોની દિશા બદલાય તો કદાચ વરસાદ ન પણ પડે તે પ્રકારની પણ એક આગાહી છે। જો ગુજરાતમાં ઓવરઓલ વાત કરીએ તો જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર, ખાસ કરીને કચ્છ છે, ત્યાંથી વરસાદે વિદાય લઈ ચૂકી છે, પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે આંશિક વરસાદની એક આગાહી છે તે કરવામાં આવી છે। સિસ્ટમના માધ્યમથી જોઈશું કે કયા પ્રકારની વરસાદી સિસ્ટમ છે તે એક્ટિવેટ થઈ છે। ત્યારે અત્યારે હાલ परिस्थिति पर जो नजर करिए तो आजना दिवसे जे अत्यारनी हालनी जे परिस्थिति छे के जोई शकाय छे के जे बंगाळनी खाड़ी छे तेनी अंदर ना वरसादी सिस्टम एक्टिवेट थई चुकी छे। हवे वरसादी सिस्टम जे छे आजे पिंक पार्ट दृश्यमां देखाई रह्यो छे ते आ वरसादी सिस्टम छे के जे गुजरात तरफ आगळ आवशे अने त्यारबाद तेनाथी वरसाद छे ते वरसवानो छे। हवामान विभाग द्वारा 14 તારીખે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે જોઈ શકાય છે કે 14 તારીખે આજે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી પહોંચી છે અને ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, તાપી જેવા જે શહેરો છે ત્યાં વરસાદ છે તે પડી શકે છે। 15 તારીખની વાત કરીએ તો 15 તારીખે પણ જે સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે। 15 તારીખ અને 16 તારીખ એમ 2 દિવસ માટે જે વરસાદની આગાહી છે તે કરાઈ છે। જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, ઉના, ભાવનગર સહિતના જે શહેરો છે ત્યાં પણ વરસાદ છે તે પડી શકે છે। મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। જે સિસ્ટમ છે કે જે બંગાળની ખાડીમાં બની હતી તે મધ્ય પ્રદેશથી પસાર થઈ અને ગુજરાત તરફ, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે શહેરો છે ત્યાં આગળ તેની અસરો છે તે વર્તાવાની છે, અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ તેનાથી વરસાદ છે તે પડી શકે છે। એટલે કે સૌરાષ્ટ્રમાંથી આ જે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે, પરંતુ
सीस्टम अंतिम सीस्टम हे त्यारबाद कोईपण सीस्टम है सक्रिय नहीं थानी एट्ले कि विधिवत रीते चौमासु है विदाय लई ले 17 तारीखे वरसाद है सौराष्ट्रना अनेक भागों में पड़ सके एट्ले कि जे आ सीस्टम है ज्यां सुधी तेनी असरो जोवा मळशे त्यां सुधी वरसाद है द्वारका जूनागढ़ ऊना भावनगर जामनगर सहित जेटला पण दरियाकांठा विस्तारों त्यां जोवा मळशे आइसोलेटेड प्लेसिस पर जे हवामान विभागे आगाही है ते करी है एट्ले कि सौराष्ट्र और दक्षिण गुजरात में वरसाद जे अंतिम राउंड है जोवा मळी शके छे मध्यम वरसाद है पड़वानो छे जो मध्य गुजरात की बात करें तो मध्य गुजरात में वरसाद नहीं पड़े उत्तर गुजरात माथी पण चौमासाए विदाय लई लीधी छे त्यारे अंतिम सीस्टम बाद एटले के 20 तारीख बाद विधिवत रीते समग्र गुजरात माथी चौमासु विदाय लई लेशे अत्यारे राजस्थान और पंजाब जेवा जे राज्यों माथी पण चौमासाए विधिवत रीते विदाय छे ते लई लीधी छे त्यारे गुजरात में फक्त दक्षिण गुजरात और सौराष्ट्रना दरियाकांठा विस्तारों ज बाकी रहेवा बाकी छे विदाय माटेना तो एक तरफ हवामान विभाग द्वारा जे रीते वरसादी विदाय लीधी छे ते पण जाहेरात करवामां आवी छे आगामी 15 तारीख थी शियाळानी शरूआत छे ते पण थवानी छे एटले के ठंडीनो चमकारो छे ते हवे थोड़ाक दिवस में लोको छे ते अनुभवी शकशे। बिल्कुल आम जोवा जोईए तो चौमासाए विधिवत रीते विदाय लई लीधी हती पण वधु एक वक्त वरसादनो राउंड जोवा मळशे सौराष्ट्र अने दक्षिण गुजरात में खेडूतो माटे माठा समाचार कही शकाय आयुषी। बिल्कुल जिज्ञा जी रीते जे आ चौमासानी जो सीजननी बात करें तो आ वर्षे जे हवामान विभाग द्वारा जे एक प्रेडिक्शन जाहिर करवामां आव्युं हतुं तेनाथी पण वधु वरसाद नोंधायो छे एटले के 132% आसपास जे वरसाद छे ते गुजरात राज्यमां नोंधाई गयो छे खूब सारो कही शकाय परंतु जे रीतनी परिस्थिति सामे आवी हती कि गुजरातमां एक ज जग्याए एक सामटो जे वरसाद छे ते पड़ी गयो अने जेना कारणे पहेलेथी ज खेडूतो छे तेमां मुश्केली हती ज्यारे हवे वधु एक राउंड आवानो छे अत्यारे जे कमोसमी वरसाद हजी छे ते आवानो शक्यताओ छे ते सेवाई रही छे त्यारे सौराष्ट्र दक्षिण गुजरात खेडूतों माटे माठा समाचार छे कारण के जो वरसाद आवशे तो तेमना पाक ने भारे नुकसान छे ते पहोंचवानुं छे पहेलेथी ज मगफळीना पाक ने पण भारे नुकसान छे खेडूतोने पहोंच्युं छे शाकभाजी ने पण भारो जे भारे नुकसान छे ते पाक ने पहोंच्युं छे त्यारे हजु जो वरसाद आ प्रकारे आवशे तो आ नुकसान छे ते वधु भोगवानो वारो आवशे अने खेडूतो माटे खराब समाचार कही शकाय। जी आभार आयुषी तमाम जानकारी आपवा माटे। तो सौराष्ट्र दक्षिण गुजरात में वधु एक वक्त वरसाद वरसशे हवामान खाताए आ आगाही करी छे 15 ऑक्टोबरे दक्षिण गुजरात में पट्टो तेनी साथे साथे संघ प्रदेश दादरानगर हवेली दमण आ तमाम जग्या उपर पण वरसाद वरसी शके छे सूरत तापी डांग नवसारी वलसाड 14, 15 अने 16 ऑक्टोबर वलसाड दमण दादरानगर हवेली आ जग्या पर वरसाद वरसी शके छे। बीजी तरफ जो सौराष्ट्रनी वात करवामां आवे तो सौराष्ट्रमां पण वधु एक वखत राउंड जोवा मळशे वरसादनो एटले के विदाय लेता लेता वधु एक वखत मेघराजा गुजरातमां सौराष्ट्र अने दक्षिण गुजरातमां वरसशे ते हवामान खाताए आगाही करी छे। अने समाचारों तरफ आगळ वधी वात राजकोटनी करीशुं। राजकोटथी आ महत्वपूर्ण समाचारों आवी रह्या छे। राजकोट डेरीनी चेरमेन पदनी चूंटणी बिनहरीफ जाहेर थई छे। गोरधन धामेलिया नवा चेरमेन बनावामां आव्या छे। केबिनेट मंत्री रादड़ियानी हाजरीमां आ बैठक मळी हती। बैठकमां सर्वसंमतिथी गोरधन धामेलियाना नामनी पसंदगी करवामां आवी छे। केबिनेट मंत्री रादड़िया आ बैठकमां हाजर रह्या हता। राजकोट डेरीनी जे चूंटणी छे ते बिनहरीफ चेरमेन पदनी चूंटणी जाहेर करवामां आवी छे। गोधन धामेलियाने नवा चेरमेन तरीके नियुक्त करवामां आव्या छे। जयेश रादड़िया केबिनेट मंत्री जेओ आ बैठक में हाजर रह्या हता तमाम लोकोनी संमति लेवामां आवी अने त्यारबाद आ चूंटणीने बिनहरीफ जाहेर करवामां आवी। डिरेक्टरोए आज साथ मड़ी ने सर्वानुते राजकोट डेरी चेरमेन तरीके गोरधन भाई धामेलिया बिनहरीफ वरणी करी है। राजकोट डेरी चेरमेन तरीके नियुक्ति थवा बदल सहकारी परिवार वती राजकोट जिला सहकारी आगेवन तरीके हृदयपूर्वकना अभिनंदन आपू छू। साथे साथे राजकोट जिला सहकारी क्षेत्र आ माळखुं के जे खेडूतोनुं माळखुं छे अने स्वर्गस्थ मारा पिताश्री आदरणीय विठ्ठलभाई रादड़ियाना समयथी लई अने आज सुधी हर हमेशा खेडूतोनुं अने पशुपालकोनुं
ધ્યાનમાં લઈ અને રાજકોટ જિલ્લાના સહકારી માળખાની અંદર હર હંમેશા નિર્ણયો કર્યા છે કે જિલ્લાના ખેડૂતો હોય કે પશુપાલકો એમને મુશ્કેલી ન પડે માટે હર હંમેશા સાથે મળીને આગળ ચાલ્યા છીએ અને આવનારા દિવસોની અંદર પણ રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના નેતૃત્વના માધ્યમથી જિલ્લાના ખેડૂતોના પ્રશ્નો બાબતે હર હંમેશા આ સહકારી ક્ષેત્રનું માળખું કે જે સમગ્ર ભારત દેશની અંદર અવ્વલ નંબરનું માળખું છે અને એમના માધ્યમથી એક સહકારી પ્રવૃત્તિ બિન રાજકીય રીતે ચાલે કે મુશ્કેલી ન પડે માટે સાથે મળી અને કામ કરશું. ફરીથી રાજકોટ દૂધ ઉત્પાદક સંઘ રાજકોટ ડેરીના ચેરમેન તરીકે આજે ગોરધનભાઈ ધામેલિયાની બિનહરીફ વાણી કરી છે, એમને અભિનંદન આપી અને સહકારી ક્ષેત્રના અમારા આગેવાનો અને ડેરીના ડિરેક્ટરનો પણ આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોની અંદર સાથે મળીને સહકારી માળખામાં ક્યાંય મુશ્કેલી ન પડે માટે હંમેશા સાથે બેસીને નિર્ણય કરશું. કીધું કે રાજકોટ ડેરી એટલે 900થી વધુ નાના નાના ગ્રામ્ય વિસ્તારની અંદર 900થી વધુ દૂધ મંડળીઓ ચાલી રહી છે. 65,000થી વધારે દૂધ ઉત્પાદક પરિવારો આ રાજકોટ ડેરી સાથે જોડાયેલા છે. એ ખ્યાલ છે કે 2002 અને 2001માં જ્યારે ગોવિંદભાઈ રાજકોટ ડેરીના ચેરમેન તરીકેનો ચાર્જ સંભાળ્યો ત્યારે 50 કરોડનું ટર્નઓવર ધરાવતી આ રાજકોટ ડેરી આજે 850 કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવતી સૌરાષ્ટ્રની મોટામાં મોટી ડેરી બની છે. જ્યાં કંઈ આક્ષેપો થતા હોય એ રાજકીય રીતે હોય કે સહકારી ક્ષેત્રમાં સામાન્ય રીતે આક્ષેપો તો થતા હોય છે, પણ રાજકોટ ડેરીની અંદર દૂધ ઉત્પાદકો હોય પશુપાલકો કે એને મુશ્કેલી ન પડે, કારણ કે છેલ્લા 20 વર્ષની અંદર 800 કરોડ ટર્નઓવર ધરાવતી આ રાજકોટ ડેરીને પહોંચાડવાની અંદર સૌ સફળતા મળી છે અને એક સહકારી ક્ષેત્રમાં રાજકોટ ડેરી હોય, રાજકોટ બેંક હોય કે અન્ય સહકારી સંસ્થાઓ કે અંદર પાયાની અંદર એની અંદર ઘણા એવા આગેવાનોનું યોગદાન રહેલું છે, એટલે એમના થકી ક્યાંય સહકારી માળખામાં મુશ્કેલી ન પડે માટે હર હંમેશા પ્રયત્નો કર્યા છે અને સામે રાજકોટ જિલ્લા સહકારી બેંક હોય કે અન્ય સહકારી સંસ્થાઓ ખેડૂતોને એનું પરિણામ પણ આપેલું છે. રેમડેસિવિર ઇન્જેક્શનના કાળાબજારનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે, જેમાં થિયોસ ફાર્માસ્યુટિકલ દ્વારા બોગસ બિલ બનાવાયા છે. સૌરાષ્ટ્ર હોસ્પિટલના નામે 80 ઇન્જેક્શનનું બોગસ બિલ બનાવ્યું છે. વેદાંત અને શુભમ હોસ્પિટલના નામે પણ બિલ બનાવાયા છે. આ સાથે થિયોસ ફાર્માસ્યુટિકલના માલિકની ધરપકડ કરાઈ છે. એમાં રજનીકાંત ફળદુની પોલીસે ધરપકડ કરી છે. 206 ઇન્જેક્શન કોણે આપ્યા તેને લઈને તપાસ ચાલી રહી છે. રાજકોટમાં રાજભોગ રેસ્ટોરન્ટમાં રાત્રિ સમયે મારામારીની ઘટના બની, જેના મારામારીના સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ મળી આવ્યા છે. 150 ફૂટ રિંગ રોડ પર આવેલા રેસ્ટોરન્ટમાં બબાલ થઈ હતી. મારામારીમાં તલવાર અને સામસામે પથ્થરના ઘા કરવામાં આવ્યા હતા. નવરાત્રીમાં ગરબા કરવા મંજૂરીની માંગ સાથે કલાકાર અધિકાર આંદોલન સમિતિ ઉપવાસ પર બેઠી. ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે પ્રતિક ઉપવાસ કરી ન્યાયની માંગણી કરવામાં આવી. કોરોના વચ્ચે તેમની હાલત વધુ ને વધુ કફોડી બની રહી છે. તેમણે સરકાર સામે સહાયની રજૂઆત સાથે પ્રતિક ઉપવાસ પર બેઠા. સાંજે 5 વાગ્યા સુધી એક દિવસના પ્રતિક ઉપવાસ પર કલાકારો બેઠા છે. કોરોનાના ટેસ્ટમાં ગુજરાત બેસ્ટ સાબિત થયું છે. ટેસ્ટની બાબતમાં ગુજરાત 7મા નંબર પર આવ્યું છે, જેમાં સૌથી વધુ ટેસ્ટ અમદાવાદમાં થયા છે. ગુજરાતમાં કોરોનાના કુલ ટેસ્ટનો આંક હવે 50 લાખને પાર થયો છે. 50 લાખથી વધુ કોરોના ટેસ્ટ કર્યા હોય તેવું ગુજરાત દેશનું 7મું રાજ્ય છે. સમગ્ર દેશમાંથી ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ 1.18 કરોડ ટેસ્ટ કરાયા છે. ગુજરાતમાં હાલ ટેસ્ટ પોઝિટિવિટી રેશિયો 3% છે, મતલબ કે પ્રત્યેક 100 ટેસ્ટમાં 3 વ્યક્તિના ટેસ્ટ પોઝિટિવ આવે છે. સૌથી ઓછો ટેસ્ટ પોઝિટિવિટી રેશિયો ધરાવતા રાજ્યોમાં ગુજરાત 7મા સ્થાને છે.
गुजरात में सौथी वधु 13.83 लाख टेस्ट अमदावाद जिल्ला में अने सौथी ओछा 15,049 टेस्ट डांग में कराया छे। गुजरात ना 9 जिल्ला में कोरोना ना 1 लाख थी वधु टेस्ट थयेला छे। गुजरात में करवामां आवेला कुल 50 लाख टेस्ट में अर्धो अर्ध टेस्ट अमदावाद सूरत वडोदरा गांधीनगर एम 4 जिल्ला में करवामां आवेला छे। गुजरात ना जे जिल्ला में सौथी ओछा टेस्ट थया छे तेमां डांग उपरांत 33,000 साथे नर्मदा 38,000 साथे बोटाद 43,000 साथे पोरबंदर नो समावेश थाय छे। गुजरात में जे जिल्ला में सौथी वधु टेस्ट थया होय तेना पर एक नजर करिए तो अमदावाद में 13,83,000 टेस्ट थया छे, सूरत में 7,04,000 टेस्ट थया छे, राजकोट में 3,20,000, वडोदरा में 3,05,000, भावनगर में 1,72,000, बनासकांठा में 1,36,000, जामनगर में 1,36,000 तो दाहोद में 1,06,000 ज्यारे गांधीनगर में 1,04,000 टेस्ट थया छे। गुजरात में 5.2% साथ जामनगर में सौथी वधु ज्यारे 0.70% साथ डांग में सौथी ओछो टेस्ट पॉजिटिविटी रेशियो छे। आम जामनगर में प्रत्येक 100 टेस्ट में 5 थी वधु पॉजिटिव केस सामे आव्या छे। अमदावाद में टेस्ट पॉजिटिविटी रेशियो 2.80% छे। टेस्ट नी बाबत में गुजरात टेस्ट में बेस्ट साबित थयो छे। ब्यूरो रिपोर्ट, मंतव्य न्यूज। सूरत में दिन प्रतिदिन कोरोना केस में वधारो थतो गयो छे त्यारे हर्ष संघवी मास्क वगर क्रिकेट रमता होवाना फोटा सोशियल मीडिया में जोवा मळ्या। अगाउ थोड़ा दिवसों पहला एसएमसी पार्टी प्लॉट पर क्रिकेट रमाडनाराओने दंडाया हता त्यारे सवाल ए थाय छे कि नियमनो भंग करनार धारासभ्य हर्ष संघवी ने कोई दंड थशे खरो? हर्ष संघवी मास्क वगर जोवा मळता अनेक तर्क वितर्क थई रह्या छे। जे सोशियल मीडिया पर फोटो जोवा मळ्यो छे તેમાં તેમની આસપાસના લોકો માસ્ક પહેરેલા જોવા મળે છે, પણ ખૂબ ધારાસભ્ય હર્ષ સંઘવી માસ્ક વગર જોવા મળી રહ્યા છે। ગુજરાતમાં દીપાવલી પર્વ બાદ જ શાળાઓ શરૂ થઈ શકે છે। દીપાવલી પર્વ સુધી શાળા શરૂ થઈ શકશે નહીં, જો કે ઓનલાઈન શિક્ષણથી વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાના અભિગમથી શિક્ષણ કાર્ય આગળ વધી રહ્યું છે। શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ અંગે આ સંજોગોમાં શાળા શરૂ થઈ શકે એમ નથી તેવો મત વ્યક્ત કરી દીપાવલી પર્વ બાદ જ સ્થિતિની સમીક્ષા બાદ રાજ્ય સરકાર નિર્ણય કરશે એવો સંકેત આપ્યો છે। જો કે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે ઓનલાઈન શિક્ષણ નિયમિત રૂપે આપવામાં આવી રહ્યું છે, પરિણામે વિદ્યાર્થીઓના શિક્ષણ આગળ વધી રહ્યું હોવાનો નિર્દેશ પણ શિક્ષણ પ્રધાને આપ્યો। ધોરણ 10 અને 12નો પ્રશ્ન છે ત્યાં સુધી વિદ્યાર્થીને વાલીની મંજૂરીથી જરૂર જણાય વિદ્યાર્થીના માર્ગદર્શન હેતુ શાળાએ જઈ શકે એ દિશામાં સરકાર હકારાત્મક નિર્ણય લઈ શકે છે, પણ હાલ શાળા નિયમિત શરૂ કરવાના પક્ષમાં સરકાર નથી। હાલની જે પરિસ્થિતિ છે તે મુજબ શાળાઓ શરૂ થઈ શકે તેવા કોઈ સંકેતો સરકાર તરફથી નથી મળી રહ્યા। દિવાળી વેકેશન બાદ એટલે કે દિવાળી બાદ શાળાઓ ખુલી શકે છે, પણ સ્થિતિની સમીક્ષા કર્યા બાદ જ શાળાઓ ખોલવાનો કોઈ નિર્ણય કરવામાં આવશે તેવું શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું। સુરતમાં વીએનજીસીયુ દ્વારા એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું। કોલેજ યુનિવર્સિટીની ફી ઉઘરાણીને લઈને વિરોધ કરવામાં આવ્યો। મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગા થઈને વિરોધ નોંધાવ્યો। સેલ્ફ ફાઇનાન્સ કોલેજની ફીમાં પણ માફીની માંગ કરવામાં આવી। યુનિવર્સિટી સંકલિત તમામ કોલેજોમાં ને યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટોમાં ખાલી ટ્યુશન ફીસ કરવામાં આવે, આપણે એ રીતે જોઈ રહ્યા છીએ। છોકરાઓથી બધી ફીસની માંગણી કરવામાં આવી છે, આપણી પાસે નોટિસો છે જેમાં ડેડલાઈન પણ આપવામાં આવી છે। 15 તારીખ, 12 તારીખ, 30 તારીખ સુધી ડેડલાઈન આપવામાં આવી છે ફીસ ભરવાની। આ માંગની એક માંગ આ હતી ખાલી ટ્યુશન ફીસ લેવામાં આવે। બીજી માંગ સાથે આપણે જેટલા સેલ્ફ ફાઇનાન્સ પ્રોગ્રામ્સ છે યુનિવર્સિટી ડિપાર્ટમેન્ટોમાં ચાલતા બધા SFI કોર્સિસમાં 25-30% નું
रिडक्शन करवामां आवे जेथी छोकराओने ना तेमना वालीओने थोड़ू राहत मले फीसमांथी। त्रीजो हतो के सेम 1, 3, 2, 4 अने 5 मां जे एटीकेटी ना फॉर्म वापिस बहार पाड़वामां आव्युं छे तेमां 2000 रुपयानुं मांग करवामां आव्युं छे फाइन तरीके। आ फाइन बहुत अनुचित छे ने आ फाइन ने माफ करवामां आवे और जे छोकरा विद्यार्थीओ पासेथी फाइन लेवामां आवी गयुं छे तेमने पाछा लौटाववामां आवे। डीपीएससी मान्यता रद्द થવાના મામલે વાલીઓ વિદ્યાર્થીઓની રજૂઆત કરવા બોપલની ડીપીએસ શાળામાં પહોંચ્યા। વાલીઓએ માંગ કરી છે કે વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને તેમને બોપલ પાસે આવેલી ડીપીએસમાં ટ્રાન્સફર કરવામાં આવે। 426 વિદ્યાર્થીઓ બોપલ ઈસ્ટમાં અભ્યાસ કરે છે। જો સંચાલક દ્વારા બોપલની શાળામાં વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરવામાં નહીં આવે તો કાયદાકીય પગલાં ભરવાની વાલીઓએ ચીમકી ઉચ્ચારી છે। महत्वपूर्ण समाचारों मिली रहा है। जयरे तहेवारों की सीजन आ रही है त्यारे अमदावाद में रेलवे बुकिंग में प्रमाण में सतत वधारो थई रह्यो छे। तहेवारों ने लेने रेलवे बुकिंग में वधारो थयो छे। रजाना दिवसों में लोग फरवा माटे बुकिंग कराता थया छे। रेलवे में लॉकडाउन बाद प्रथम वक्त मोटा पाये आ बुकिंग थई रह्यु छे। ऑनलाइन बुकिंग ने कारण लोगों ने राहत मळशे। रजाना दिवसों में लोग फरवा माटे बुकिंग कराता थया छे। लॉकडाउन नो आ समयगाळो अने त्यार बाद अनलॉक बाद जे रेलवे नी सेवाओ शुरू थई छे त्यारथी हवे ज्यारे दिवाळी वेकेशन नजीक आवी रह्यु छे त्यारे तहेवारोनी सीजन मां लोको बहार फरवा खूब जता होय छे त्यारे अमदावादीओए पण आ सेवानो खूब लाभ लीधो। છ મહિનાથી લોકડાઉન હતું અને જેને કારણે તમામ ટ્રેનોને કેન્સલ કરવામાં આવી હતી। ત્યારબાદ હવે લોકડાઉન બાદ ટ્રેનોના બુકિંગની પ્રક્રિયા શરૂ થઈ છે। ઓનલાઈન અને ઓફલાઈન બુકિંગ જે છે તેમાં લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે। હાલ જો વાત કરીએ રેલવે સ્ટેશન ઉપર જે ઓફલાઈન બુકિંગ છે તેની પ્રક્રિયા અને ઓનલાઈન બુકિંગની પ્રક્રિયા શરૂ થઈ છે ત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક સાથે લોકોને અહીંયા આગળ સગવડ આપવામાં આવી રહી છે કે બુકિંગ માટેની એટલે કે ઓનલાઈન બુકિંગ અને ઓફલાઈન બુકિંગ જે કરવાના હતા તે શરૂ થઈ ચૂક્યા છે। ખાસ જો વાત કરીએ તો દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ને જેને કારણે રજાઓનો માહોલ હોવાથી લોકો જે 6 મહિનાથી લોકડાઉનમાં ઘરે હતા તે હવે બહાર જવાનું પસંદ કરી રહ્યા છે ને જેને કારણે રેલવે વિભાગને છેલ્લા 6 મહિનાથી જે આવકમાં ઘટાડો થયો હતો તે હવે કદાચ આજે ઓફલાઈન બુકિંગ અને ઓનલાઈન બુકિંગથી તેઓ રિકવરી કરી શકશે। એટલે કે હવે જો વાત કરીએ તો લોકડાઉન બાદ રિઝર્વેશનની પ્રક્રિયાઓમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે। કેમેરા પર્સન સંદીપ ત્રિવેદી સાથે બ્રિંદા રાવલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। જામનગરમાં ધ્રોલના ફાયરિંગ અને હત્યા કરનાર શાર્પશૂટર ઝડપાયો છે। જામનગર એલસીબીએ યુપીથી શાર્પશૂટરની ધરપકડ કરી છે। આરોપી રોહિતસિંહ ઉર્ફે સોનુ ઠાકુરે ફાયરિંગ કરી દેવરાજસિંહ જાડેજાની હત્યા કરી હતી। પોલીસે આરોપી શાર્પશૂટરના કોવિડ ટેસ્ટ સહિતની કાર્યવાહી હાથ ધરી છે। એક આરોપી જો કે મેઇન શૂટર થા રોહિત સિંહ ઉર્ફે સોનુ જો કે ફરાર થા ઇસકો એલસીબી પેરોલ ફરલો કી ટીમ ને યુપી પોલીસ કે સાથ મિલ કે કાયદેસર ઇસકી ધરપકડ કર લી। જામનગર ભૂમાફિયા જયેશ પટેલ ગેંગના વધુ એક સાગરીતની ધરપકડ કરવામાં આવી છે। જશપાલ જાડેજાની એલસીબીએ ધરપકડ કરી છે। આ અગાઉ રજાક સોપારીને પણ એટીએસ અને જામનગર એનજી ઝડપી પાડ્યો હતો। એલસીબી પોલીસે ધરપકડ કરી 3 કરોડની જમીન ખોટી રીતે પચાવી પાડવાનો આરોપ છે। જામનગર જયેશ પટેલ ગેંગનો જે સાગરીત છે તે ઝડપાઈ ગયો છે। એલસીબી પોલીસે તેની ધરપકડ કરી હતી।
હજુ વધુ તપાસ ચાલી રહી છે। ભૂમાફિયા જયેશ પટેલ ગેંગના વધુ એક સાગરીતની ધરપકડ કરવામાં આવી છે। એલસીબી પોલીસે ધરપકડ કરી 3 કરોડની જમીનનો આ મામલો હતો। ગેરકાયદે રીતે પચાવી પાડવાનો જે આરોપ છે તે લાગેલો છે અને આ ગેંગના વધુ એક સાગરીતની ધરપકડ કરી લેવામાં આવી એલસીબી પોલીસ દ્વારા। આ સાથે બુલેટિન સમાપ્ત કરીશું। વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને વધુ અપડેટ્સ માટે આપ લોગ ઇન કરી શકો છો mantavyanews.com પર।